ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકના વિસ્તારમાં દેવી પૂજક પરિવારની દીકરીને વિધર્મી યુવાન ઉઠાવી ગયો, ભારે ઉગ્ર રજૂઆત. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકના વિસ્તારમાં આવતા દેવી પૂજક પરિવારની યુવાન દીકરીને વિધર્મી યુવાન ઉઠાવી ગયો હોવાની ગંભીર ફરિયાદ સાથે આજે દેવી પૂજક સમાજના આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાત આવ્યા હતા અને પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલને તાત્કાલિક અસરથી જે દેવી પૂજક પરિવારની દીકરીને વિધર્મી યુવાન ઉપાડી ગયો છે, અપહરણ કરી ગયો છે, તેને તાત્કાલિક ભાડ મેળવી તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માગણી કરવામાં આવી. તેને પરિવારના સભ્યો, દેવી પૂજક સમાજના આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો આ પ્રસંગે જોડાયા હતા અને પોલીસ ઇન્સ્પેક્ટર પટેલે રજૂઆત કરી સાનુકૂળ પ્રતિભાવ મેળવ્યો હતો. જય શ્રી રામ. આજે બે ત્રણ દિવસથી જે બનાવ બનેલો છે એ એક દેવી પૂજક સમાજના નાના સમાજમાંથી જે વિધર્મીઓ દ્વારા બહુ દુષ્કૃત્ય કરવામાં આવેલ છે અને એ વિધર્મી આ પરિવારની અને આ સમાજમાંથી એવી લાગણી છે કે વિધર્મીને સખતમાં સખત સજા કરવામાં આવે અને એની તાત્કાલિક ધોરણે એની એફઆઈઆર કરી અને ત્યારબાદ એને નસીહત પહોંચાડવામાં આવે જેથી કરીને આવા વિધર્મીઓ વખતો વખત આવા જે કૃત્ય કરે છે તે કૃત્યને લગામ લગાવે એવી પ્રશાસનથી અપીલ છે. જય શ્રી રામ. દેવી પૂજકની દીકરીઓને લઈ જાય છે ઘણી ઘણી હિન્દુ મુસલમાન હિન્દુની છોકરીઓને, તો અમારે એ વિનંતી છે કે સાહેબ આવી દીકરીઓને કાયદ કરો અને દીકરીઓને ના ઉપાડો. કેટલી છોકરી ઉપાડી ગયો છે ત્રીજી છોકરી ચોથી છોકરી છે સાહેબ. આ શરીફ છોકરો ચોથી છોકરી ઉપાડી ગયો છે અને આપણી આપણી દીકરી રૂપિયા મળે આપણી દીકરી આપણી દીકરી ચોથા નંબરની છે. આની પહેલા એ ત્રણ વખત આવું કરી ગયો છે, હિન્દુ સમાજની ત્રણ દીકરીઓ લઈ ગયો છે. તરફથી વિનંતી કરીએ છીએ કે આવા પગલાં લેવામાં આવે કે સરકારને કે આવું કામ બીજી વાર ના કરે અને અમારા દેવી પૂજક સમાજને ધમકી આપે છે, મારવાની પણ ધમકી આપી ગયા. અમે કંઈ કહેવા જાય છે તો બહુ મારધાડની ધમકી આપે છે, છુરીઓની ધમકી આપે છે અને મા બાપ એના કુટુંબ પરિવાર અમને ધમકી આપે છે.